નમસ્તે, ડેડીઝ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અનિલ. આજે આપણે બનાવીશું શિયાળાની સ્પેશિયલ વાનગી એટલે આમળાનો મુરબ્બો. આમળાનો મુરબ્બો માત્ર 2 થી 3 વસ્તુમાં તૈયાર થઈ જાય છે. આમળા આપણા શરીરના આંખ, વાળ અને ચામડી માટે ખૂબ જ ફાયદાકારક છે. સામગ્રીમાં સૌપ્રથમ આપણે લઈશું 300 ગ્રામ આમળા, 300 ગ્રામ ખાંડ, ચપટી ઇલાયચી પાવડર અને ચૂનો. હવે આપણે આમળાને કાંટાવાળી ચમચીથી કાણા પાડી દઈએ. કાણા પાડીને આમળા તૈયાર છે. તો હવે આપણે ચૂનાનું પાણી બનાવીશું. બાઉલમાં પાણી લીધા પછી આપણે થોડો ચૂનો મિક્સ કરીશું. આપણે ચૂનો એટલા માટે નાખીએ છીએ કે ચૂનામાં કેલ્શિયમ કાર્બોનેટ વધારે હોય છે, જે આમળાનો કસ કાઢવા માટે ઉપયોગી છે. આમળાને ચૂનાના પાણીમાં નાખ્યા પછી આખી રાત પલાળવા દઈશું. તમે જોઈ શકો છો, આખી રાત પાણીમાં પલાળવા દીધા પછી આમળાનો કસ પૂરેપૂરો નીકળી ગયો છે અને કલર બદલાઈ ગયો છે. તો હવે આમળાને 4 થી 5 વાર ચોખ્ખા પાણીથી ધોઈ નાખીએ. હવે આપણે 300 ગ્રામ જેટલી ખાંડ છે તો 200 ml જેટલું પાણી રેડી છે. હવે એની અંદર 300 ગ્રામ ખાંડ એડ કરીશું. ખાંડ નાખ્યા પછી આપણે તરત જ આમળા અંદર નાખી દઈશું. આમળા નાખ્યા પછી 1 થી 1.5 કલાક સુધી ધીમા તાપે થવા દે. જેમ કેરી ઉનાળાની ઋતુમાં જોવા મળે છે, તેમ આમળા શિયાળાની ઋતુમાં જોવા મળે છે. આમળાની અંદર વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે. આમળાના ફાયદાઓ એટલા બધા હોય છે, જો હું કહેવા બેસું તો મારો વિડીયો પૂરો થઈ જશે, પણ ફાયદાઓ પૂરા નહીં થાય. તમે જોઈ શકો છો કે આવો ઉભરો આવે એટલે દર 15 મિનિટે હલાવતા રહે. તમે જોઈ શકો છો કે આમળાનો કલર એકદમ ઘટ થવાય છે. તો એની અંદર આપણે એ ચપટી ઇલાયચીનો પાવડર ઉમેરી દઈએ, જેથી કરી સ્વાદ સારો આવે. તમે જોઈ શકો છો કે આપણા આમળા ગુલાબજાંબુ જેવા તૈયાર થઈ ગયા છે. હવે તૈયાર થયેલા આમળાને આપણે બાઉલમાં સર્વ કરી. તમે જોઈ શકો છો કે ચોકલેટ જેવો આમળાનો મુરબ્બો આપણો તૈયાર છે. આવી રીતે આમળું તૂટી જાય એટલે તમારો મુરબ્બો તૈયાર. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.